ઉપવાસ કે વ્રત માટે બટેટાના લાઈવ ઢોકળા બનાવવા માટે આપણે અહીંયા 1 નંગ જેટલું બટેટું લઈ લીધું છે, જે મીડિયમ સાઇઝનું છે. તો અહીં બહુ મોટું કે બહુ નાનું બટેટું લેવાની જરૂર નથી, જેની આપણે છાલ ઉતારી લીધી છે. અને હવે આપણે આના રફલી ટુકડાઓ કરી લઈશું. તો બહુ મોટા ટુકડા નથી કરવાના, આવી રીતે મીડિયમ સાઇઝના આપણે ટુકડા કરી લઈશું. અને હવે આને આપણે સીધું પાણીમાં નાખી દઈશું. પાણીમાં નાખવાથી બટેટામાંનું જે વધારાનું સ્ટાર્ચ છે એ નીકળી જાય છે, જેના કારણે આપણા જે ઢોકળા છે એ સોફ્ટ બને છે, સ્પંજ બને છે. તો આવી રીતે સારી રીતે હાથોની મદદથી ચોડીને એને સાફ કરી લેવાના છે. તો તમે એ જોયું ને, પાણીનો કલર બદલાઈ ગયો હતો. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લીધું છે, જેમાં બટેટાને નિતારીને પાણી કાઢીને આપણે બટેટા નાખી દીધા છે. હવે બટેટા કાળા ન પડી જાય એ માટે કરીને આપણે મીઠું નાખી દઈશું. તો વ્રતનું મીઠું એટલે કે સિંધવ મીઠુંનો ઉપયોગ કરી રહીશું. અને સાથે આપણે 3 થી 4 ટેબલસ્પૂન જેટલું પાણી નાખીને આને પીસી લઈશું. હવે આને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને આ બેટરને આપણે છે ને ફ્રીજમાં મૂકી દઈશું, જેથી આ કાળું ન પડી જાય. જો વ્રત માટે આ ઢોકળા ન બનાવવાના હોય તો તમે રેગ્યુલર મીઠું પણ વાપરી શકો છો. તો મિક્સર જારની અંદર બીજું 3 થી 4 ટેબલસ્પૂન જેટલું પાણી નાખીને લોહીને એને આ બેટરમાં નાખી દીધું છે અને આ બાઉલને આપણે ફ્રીજમાં મૂકી દઈશું. હવે બટેટાના ઢોકળામાં આપણે બાઇન્ડિંગ માટે સામાનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો આ સામાન તમને નોર્મલી ગ્રોસરી સ્ટોરમાં આરામથી મળી જાય છે. એ જ છે જે આપણે ફરાળમાં ખાઈએ છીએ. સાથે આપણે 1/4 કપ જેટલા સાબુદાણા લીધા છે. તો અહીં બીજી ધ્યાનમાં રાખવાની બાબત એ કે સાબુદાણા વધારે નથી લેવાના. જો વધારે લેશો તો જે ઢોકળા છે એ બહુ ચવળ બને છે, ડ્રાય લાગે છે ખાતી વખતે. હવે આનો આપણે એક પાવડર બનાવી લઈશું. તો આનો જ્યારે તમે પાવડર બનાવશો ને તો આવી રીતનો કરકરો પાવડર તૈયાર થશે. પણ જો આનામાંથી તમે ઢોકળા બનાવશો ને તો એ તમારા ઢોકળા છે લાઈવ ઢોકળા જેવા એનું ટેક્સચર નહીં આવે, એ કરકરું આવશે, જેમ આપણે રવા કે સોજીના ઢોકળા બનાવીએ છીએ એવું. તો એના માટે આપણે આગળ પ્રોસેસ કરીશું. તો હવે જે આપણે ફ્રીજમાં બટેટાનું પ્યોરે કરીને રાખી હતી એ કાઢી લીધું છે અને એની અંદર આપણે આ લોટ નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું, કારણ કે બટેટામાં પણ આપણે પાણી ઉમેરેલું હતું અને બટેટામાં પણ રસ હોય છે. તો અત્યારે આપણે છાશ કે પાણી કશું ઉમેરવાની જરૂર નથી. પહેલાં આપણે બધું મિક્સ કરી લઈશું. તો હવે આની અંદર આપણે ધીરે ધીરે કરીને 1/4 કપ જેટલું આપણે છાશ નાખીશું. તો અત્યારે મેં ખાટી અને ઘાટી છાશનો ઉપયોગ કર્યો છે. જો તમે દહીં પાણીનો રેશિયો રાખવા માંગતા હો તો 1/4 કપ જેટલું દહીં અને 1 કપ જેટલું આપણે પાણીનો ઉપયોગ કરીશું. તો જેટલા કપ આપણે સામો અને સાબુદાણા લીધા હોય એટલું ને એટલું આની અંદર પાણી કે છાશનું પ્રમાણ પડશે. હવે લીડ કવર કરીને આપણે આને 15 મિનિટ સુધી સાઈડમાં મૂકી દઈશું, જેથી એ સારી રીતે ફૂલી જાય. તો 15 મિનિટ પછી તમને બેટર કંઈક આ રીતનું મળશે. હવે આનામાંથી તમે ઢોકળા બનાવશો ને તો એ સોજી અને રવાના ઢોકળા બનાવીએ એવા દાણાદાર તૈયાર થશે, એટલે કે લાઈવ ઢોકળા જેવું તમને ટેક્સચર નહીં મળે. એના માટે આપણે આને હજી પીસીશું. અત્યારે તમે જોઈ શકો છો એકદમ દરદરું તમને ટેક્સચર મળી રહ્યું છે. પણ હજી આ બેટરમાં આપણે થોડાક મસાલા એડ કરીશું, પછી આને ફરી પાછું આપણે પીસીશું. તો અત્યારે 4 તીખા મરચાં અને 1 ઇંચ જેટલા આદુની 3 ટેબલસ્પૂન જેટલું પાણી નાખીને મેં પેસ્ટ બનાવી લીધી હતી. તો એ હું નાખી રહી છું. પાણી નાખીને પેસ્ટ બનાવવાથી આદુ કે મરચાંના કોઈ પણ ટુકડા રહેતા નથી. સાથે આપણે મસાલાઓ લઈશું. સિંધવ મીઠું આ સમય નાખતી પહેલાં આપણે બટેટામાં પણ મીઠું નાખ્યું હતું, એટલે અત્યારે મીઠાનું પ્રમાણ સાચવીને નાખવાનું. હવે સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી લીધા બાદ આપણે મિક્સર જારનું જે વચ્ચેનું જાર આવે છે એનામાં ટ્રાન્સફર કરીને આપણે એને હાઈ સ્પીડ ઉપર પીસી લઈશું. તો 2 થી 3 મિનિટ સુધી પીસવાથી એનામાં એક તો એરેશનની ક્રિયા થશે, એટલે કે ફેટાઈ પણ જશે બેટર. અને જે બેટર છે ને એ આપણું ઢોસાનું કેવું લીસું બેટર હોય એવું જ તૈયાર મળે છે. તો અત્યારે મેં આને પીસી લીધું છે અને તમે જોઈ શકો છો હવેના ટેક્સચરમાં કેટલો ફરક છે. અત્યારે તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ બેટર આપણું તૈયાર થઈ ગયું છે અને ફેટાવાને કારણે આનામાં હવા પણ ભરાણી છે. હવે ખાતી વખતે ઘડામાં ડચુરો ન વળે અને પાછળથી ઢોકળા છે એ સુકાઈ ન જાય એ માટે કરીને 1 ટેબલસ્પૂન જેટલું આપણે તેલ નાખ્યું છે અને સાથે અડધું લીંબુ નીચોવીને નાખીશું, જેથી સોડાના રિએક્શનને કારણે જે ઢોકળા છે એકદમ ફ્લફી અને સોફ્ટ તૈયાર થઈને આવે છે, વધારે જાળીદાર તૈયાર થઈને આવે છે. જોઈ શકો છો બેટર કેટલું હલકું થઈ ગયું છે ફેટાવાને કારણે. હવે આને 1 થી 2 વાર ચલાવી લઈશું. જોઈ શકો છો કન્સિસ્ટન્સી કંઈક આ રીતની હોવી જોઈએ. અહીં તમને ક્લોઝમાં બતાવી દઈશ કે બેટર એકદમ સ્મૂથ થઈ ગયું છે. જોઈ શકો છો બિલકુલ પણ દાણેદાર નથી.
હવે આ ઢોકળાનો સ્વાદ વધારવા માટે આપણે આની અંદર 4 થી 5 ટેબલ સ્પૂન જેટલી બારીક સમારેલી કોથમીર નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. બાજુમાં મેં સ્ટીમર ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને એના અંદર જે પ્લેટ મૂકવાની હોય એને પણ મેં ગ્રીસ કરી લીધી હતી. હવે આની અંદર હું ઈનો નાખી દઈશ. અત્યારે હું આખા બેટરના ઢોકળા બનાવી રહી છું એટલે એક સાથે નાખી દઈશ. જો અલગ અલગ તમે થાળી ઉતારવાના હો તો એક થાળી પૂરતું જ આપણે ઈનો નાખવાનો છે. ઈનોની જગ્યાએ તમે સોડાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ એ ટાઈમે હળદરનું પ્રમાણ તમારે ઓછું રાખવાનું છે, નહીંતર ઢોકળા છે લાલ તૈયાર થાય છે. હવે એક જ દિશામાં મેં ફેટી લીધું છે અને તમે જોઈ શકો છો બેટર એકદમ ફ્લફી તૈયાર થઈ ગયું છે. હવે તૈયાર થયેલી આપણી ગ્રીસ કરેલી પ્લેટની અંદર આપણે આ બેટરને નાખી દઈશું. તો અત્યારે હું 2 ગેસ ઉપર અલગ અલગ થાળી મૂકી રહી છું. તો લાઈવ ઢોકળા છે થોડાક પાતળા હોય છે એટલે બને ત્યાં સુધી ઓછું ખીરું નાખવાનું. તો જો આખું બેટર એક જ થાળીમાં નાખી દેશો તો બહુ જાડા ઢોકળા તૈયાર થશે. તો આવી રીતે 3 થી 4 કળશી જેટલું મેં બેટર નાખ્યું છે. ઉપરથી લાલ મરચું આવી રીતે ભભરાવી દઈશું અને લીડ કવર કરીને આપણે આને 15 મિનિટ સુધી સ્ટીમ કરી લઈશું. તો 15 મિનિટ પહેલાં તમારે ઢાંકણ ખોલીને ચેક નથી કરવાનું. 15 મિનિટ પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણા ઢોકળા છે એ તૈયાર થઈ ગયા છે. આપણે એને ચેક કરી લઈશું એકવાર. જો આ સમયે તમારા ઢોકળા કાચા લાગતા હોય તો 5 મિનિટ વધારે એને હાઈ ફ્લેમ ઉપર કૂક કરી લેવા. અત્યારે હાથ અડકતા પણ બેટર નથી આવતું અને વચ્ચે આવી રીતે નાઇફથી ચેક કરતાં પણ નાઇફ છે આપણી ક્લીન આવી છે. તો હવે આ ઢોકળાની પ્લેટને આપણે નીચે ઉતારી લીધી છે અને એના ઉપર અડધી ચમચી જેટલું તેલ નાખી દઈશું અને આવી રીતે બ્રશની મદદથી ફેલાવી લઈશું. એના કારણે ઉપરનું લેયર છે ડ્રાય નથી થતું. અહીં તમને નજદીકથી પણ બતાવી દઈશ કે ઉપરથી પણ કેટલી સરસ જાળી પડી છે. જો ઉપરથી એટલી જાળી પડી હોય તો અંદર કેટલી જાળી હશે તમે વિચારી શકો છો. હવે આ ઢોકળા સાથે ખાવાની એક ચટણી પણ હું તમારી સાથે શેર કરી લઉં. જેના માટે આપણે એક નોનસ્ટિક પેન લઈ લીધું છે, જેનામાં આપણે તીખાશ માટે 3 કશ્મીરી સૂકા મરચાંનો ઉપયોગ કરી રહ્યા છીએ. જો આ ન હોય તો તમે મરચાંના પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો, કશ્મીરી મરચાંનો ઉપયોગ કરી શકો છો. હવે આની અંદર ફ્લેવર વધારવા માટે આપણે 1/2 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. 6 થી 7 નંગ જેટલા લીમડાના પાન નાખીશું. આને અત્યારે આપણે ડ્રાય રોસ્ટ કરવાનું છે, જેથી મરચાં અને લીમડામાંથી જે મોઇશ્ચરનો ભાગ છે એ દૂર થઈ જાય. તો કલર બદલાય ત્યાં સુધી આપણે આને શેકીશું. તો આ મરચાં છે બહુ તીખા નથી હોતા, પણ એનો કલર અને સ્વાદ સરસ લાગે છે. તો હોય તો અચૂકથી આ જ મરચાં નાખવાના. આ સમયે તમે આની અંદર આમલીનો ટુકડો પણ નાખી શકો છો જો તમે ખાઈ શકતા હો તો. હવે આ કલર બદલાઈ ગયો છે તો એને આપણે ઠંડુ પાડી લીધું છે અને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લીધું છે. તો ઠંડુ થઈ ગયા પછી જ આપણે મિક્સર જારમાં નાખવાનું છે, વાતનું ધ્યાન રાખજો. હવે આની અંદર આપણે મીઠું નાખી દીધું છે. તમે ઈચ્છો તો અહીં સિંધવ મીઠુંનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે 1/2 કપ જેટલા મેં શેકેલા શિંગદાણા નાખ્યા છે, જેના રફલી ફોતરાઓ કાઢી લીધા છે અને આને આપણે પીસી લેશું. તો ઓન ઓફ કરીને પીસશો તો આવો પાવડર તૈયાર થશે. હવે આનો ફ્લેવર વધારવા માટે આપણે 2 કળશી જેટલું ખાટું દહીં નાખી રહ્યા છીએ. જો આમલીનો ટુકડો નાખ્યો હોય તો આની દહીંની જગ્યાએ તમે પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. દહીં નાખવાથી આ ચટણી વધારે ટેસ્ટી બને છે અને જે આપણે ઢોકળા તૈયાર કરીને રાખ્યા હતા એનામાંથી આપણે 2 પીસ આની અંદર નાખી દઈશું, જેથી બાઇન્ડિંગ પણ સરસ મળશે. હવે આને આપણે પીસી લેશું. તો તમે જોઈ શકો છો લાઈવ ઢોકળા સાથે ખવાતી લાલ ફરાળી ચટણી આપણી તૈયાર છે. અહીં ઢોકળા પર તમે જોઈ શકો છો જાળીદાર ફ્લફી તૈયાર થયા છે. હવે આના આપણે ટુકડા કરી લઈશું. તો આપણે ચોરસ શેપમાં અત્યારે કટ કરી લઈશું. તો જોઈ શકો છો ચાકુને આવી રીતે કાપા મારતા સ્પોન્જીનેસ દેખાઈ રહી છે અને હવે આપણે આને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ જાળીદાર પોચા સોફ્ટ ઢોકળા આપણા તૈયાર થયા છે. તો એકવાર આ રીતે આ ઢોકળા જરૂરથી બનાવજો. કોઈ નહીં કે આ બટેટાના ઢોકળા છે. અગર આજની અમારી રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા તો વિડીયો કોઈ પણ કારણોસર તમને હેલ્પફુલ રહ્યો હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, જે તદ્દન ફ્રી છે. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.